સરવણેથી રેડિયો પછી રુદિયા ઠેરાનો એક તું બેરડીમાં ઓર હતા, જ્યાં સંતો એમ કે ડુંગર ઉપર એક બેરડી વણઝારા, ત્યાં સડી સડી જોવું તારી વાત એ વણઝારા, એવો વણઝારા. પછી પેલા સડતા પિયાલે મને સંતો અગમ બહુ ગગન દેખાણો, ક્યાં પાયો તાર મને ગગન દેખાણો, ચડતા પિયાલે સંતો ગગન દર્શાણો. પછી તો એક ધરા ને આસમાન બધે અણુથી માંડીને મેરુ સુધી પરમાત્મા એની કોઈ જગ્યા ખાલી નથી, એવો મને અનુભવ છે. અને પછી નામના તો ખરા, બધાને એક જ અનુભવ સંતોએ કરાવ્યો છે, નામના તો ખરા પણ મારા ગુરુજીના રૂપમાં, એવું બોલ્યા છે પ્રીતમદાસ આ પહેલો દીધો એટલે ઘાટ અઘાટ